ઓકે, હા, વાંધો નહીં. આપ ચાલુ સંતોષ કર્યું લાગે પ્રભુજીએ. થયું માતાજી, થયું. હા, ઓકે ઓકે. તો ઇસ્કોન ના જે ફાઉન્ડર આચાર્ય છે એમનું નામ છે એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. બરાબર, એમને આ સંસ્થાની સ્થાપના કરી છે. ઇસ્કોન નું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. બરાબર, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. હવે નામ થોડુંક ઇંગ્લિશ છે ઇસ્કોન, એટલે ઘણા બધાને એમ થાય કે આ સંસ્થા છે ફોરેન ની છે, આ સંસ્થા છે ન્યુયોર્ક ની છે, ભારતની આ સંસ્થા નથી. પણ એવું નથી. ઇસ્કોન છે એની સ્થાપના આપણા ભારતના જે કોલકાતામાં જન્મેલા શ્રી પ્રભુપાદજી એમને જ એમની સ્થાપના કરેલી છે. બરાબર, અને ઇસ્કોન નો અર્થ જ કૃષ્ણ ભાવનામૃત સંઘ છે. કૃષ્ણનો જે ભાવ છે એમાં જે ડૂબી જવું, બરાબર, એવો જે સંઘ છે, બરાબર, એ આ સંસ્થાનો મેઇન ઉદ્દેશ્ય છે. હરિનામ સંકીર્તન આંદોલનનો પ્રચાર કરવો અને ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં જે ઉપદેશો આપેલા છે આ ઉપદેશોને આખા વિશ્વમાં પ્રચારિત કરવા એ આ સંસ્થાનું મેઇન ઉદ્દેશ્ય છે. નેક્સ્ટ પ્રભુજી. તો સ્થાપક આચાર્ય હમણાં મેં તમને વાત કરી એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, બરાબર, શિલા પ્રભુપાદ. તો આ શિલા પ્રભુપાદના ઉદ્દેશોના આધારે આ કોર્સની રચના કરવામાં આવેલી છે. એમના દ્વારા જે ભાષ્ય આપેલા છે ભગવદ્ ગીતા ઉપર, ભગવદ્ ગીતા યથારૂપ, બરાબર, એ ભગવદ્ ગીતાને ફોલો કરીને આખો કોર્સ આપણે ડિઝાઇન કરેલો છે. નેક્સ્ટ પ્રભુજી. તો હવે આપણે જ્યાં જવાના હોય એના વિશે આપણે થોડું ઇન્ટ્રોડક્શન હંમેશા લેતા હોય. આપણે ફરવા જઈએ તો પણ આપણે પેલા ગૂગલમાં આપણે જોઈ લઈએ કે ભાઈ ત્યાં શું ફેસિલિટી છે કે નહીં, રસ્તા કેવા છે કે નહીં, બરાબર. તો આપણને આ જ્ઞાન જેના તરફથી મળે છે, બરાબર, ઇવન આપણે મોલમાં શોપિંગ કરવા જઈએ તો પણ આપણે પેલા બ્રાન્ડ ચેક કરતા હોઈએ છીએ કે ભાઈ બ્રાન્ડેડ છે કે નહીં, લોકલ તો નથી ને. તો તમને જે ભગવદ્ ગીતાનું જ્ઞાન 18 દિવસ અહીંથી આપવામાં આવશે તો એ બ્રાન્ડેડ છે કે નહીં, બરાબર. તો એ તમને આજે થોડું સમજાવવામાં આવશે, શીખવવામાં આવશે. તો શિલા પ્રભુપાદજીના ઉપદેશોના આધારે આ આખો કોર્સ આપણે ડિઝાઇન આપણે કર્યો છે. તમે જે પિક્ચર જોવો છો એ રથયાત્રાનું પિક્ચર છે ફોરેનનું, જ્યાં પ્રભુપાદજી સંકીર્તન આંદોલન ચલાવી રહ્યા છે. નેક્સ્ટ. તો આપણે થોડો એનું ઇન્ટ્રોડક્શન જોઈ લઈએ કે જેના દ્વારા આપણને જ્ઞાન મળવાનું છે એનું થોડું આપણે ઇન્ટ્રોડક્શન જોઈ લઈએ કે પ્રભુપાદજી જયારે નાના હતા ત્યારથી જ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં ડૂબેલા. એકદમ પાયસ ફેમિલીમાં એમનો જન્મ થયેલો કોલકાતામાં 1896માં 1896માં એમનો જન્મ થયેલો. એમનું નામ અભયચરણ, બરાબર. પછી નાનપણમાં જ કૃષ્ણ ભક્તિમાં ડૂબેલા. તો તમે જે પેલો ફોટો જોવો છો તો એમાં પ્રભુપાદજી એમના પિતાજીને કહે છે કે મારે રથયાત્રા કાઢવી છે. નાનું બાળકને આવો વિચાર આવે છે. તો એમના જે પિતાજી છે સુંદર મજાનો રથ એમને બનાવી આપે છે અને પ્રભુપાદજી એ રથ છે એ રથયાત્રા, નાની એવી રથયાત્રા કાઢે છે. પછી આમ કરતા કરતા એમનું જીવન વીતે છે અને 26 વર્ષના એ થાય છે. પછી એમના એક મિત્ર સાથે એ જાય છે. એમના મિત્ર છે એમ કે છે કે ભાઈ એક ગુરુ મહારાજ આવ્યા છે, તું આવતો ખરી, આપણે જઈએ એમનો ઉપદેશ સાંભળવા. તો ત્યારે તો એમ કે છે કે ભાઈ ના ના, હવે એ બધું સરખું જ છે અને મને કઈ એમાં બહુ ઇન્ટરેસ્ટ નથી, બરાબર. પણ છતાં એમનો મિત્ર ફોર્સ કરે છે અને એ તમે બીજો જે ફોટો જોવો છો, બીજો પિક્સ જોવો છો, તે એમના જે ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એ લાયન ગુરુ છે. એમને લાયન ગુરુની પદવી આપેલી છે. એમનો પણ ઇન્ટ્રોડક્શન આપણે 18 દિવસના ક્લાસમાં એક વખત લઈશું, કારણ કે બહુ જાણવા જેવી વ્યક્તિ છે, મહાત્મા છે. તો પછી એમને મળે છે અને ત્યાં જાય છે, થોડી વાર સાંભળે છે. પછી જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજની નજર આમની ઉપર પડે છે, અભયચરણ ઉપર, નાના એવા અભયચરણ ઉપર એમની નજર પડે છે અને એમને કહે છે કે ભાઈ તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, તમારું અંગ્રેજી ખૂબ સારું છે, તમે કૃષ્ણજીના ઉપદેશ પાશ્ચાત્ય દેશમાં એટલે વેસ્ટર્ન કન્ટ્રીમાં જઈને કેમ નથી ફેલાવતા. એકચ્યુઅલી કેવું છે કે અત્યારે આપણને આપણા ભારતમાં જે મેન્યુફેક્ચર જે વસ્તુ થાય એનો આપણને એટલો બધો વેલ્યુ નથી હોતી. જ્યારે વસ્તુ ફોરેન થી ડાયવર્ટ થઈને આવે છે ત્યારે આપણને એની વેલ્યુ થાય. આપણી પાસે યોગ હતા, અત્યાર સુધી આપણે યોગ આપણા આચાર્ય પતંજલિ ઋષિ બરાબર લખીને ગયા છે યોગ, આપણા શાસ્ત્રમાં બધું છે પણ આપણને એની વેલ્યુ નથી. પણ જયારે એ ફોરેનમાં જાય છે અને યોગા થઈને આવે છે તો આપણે બધા હવે યોગા કરવા માંડીએ છીએ, યોગમાંથી યોગા થઈ જાય છે તો આપણને એનું મહત્વ સમજાય છે. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ પ્રભુપાદજીને કહે છે તમે આ જ્ઞાન કેમ ફોરેનમાં જઈને ફેલાવતા નથી, તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે.
એ બાબત ઉપર એ વિચારે છે અને ધીમે ધીમે એના જે કઈ પ્રયત્નો છે એ શરૂ કરે છે. પોતે કેમિકલ એન્જિનિયર હતા અને ભારતના ખૂબ નામચીન બિઝનેસમેન હતા. બરાબર. પછી 26 વર્ષે ગુરુ મહારાજને મળે છે અને 36 વર્ષે એમની દીક્ષા થાય છે. 36 વર્ષે દીક્ષા થાય છે પછી ભગવાનના જ્ઞાન વેચવા માટે લાગી પડે છે. ભારતમાં ખૂબ પ્રયાસ કરે છે, ખૂબ મહેનત કરે છે અને લીગ ઓફ ડિવોટીઝ ની સ્થાપના કરે છે કોલકાતામાં. લીગ ઓફ ડિવોટીઝ ને. પણ એ ભારતમાં કેવું છે, આપણે તો જનરલી પ્રચાર કરવા જઈએ બધા એમ કે ભાઈ અમે તો બધું જાણીએ છીએ, અમે તો કૃષ્ણને ઓળખીએ છીએ નાનપણથી અને અમારા ઘરમાં ભગવદ ગીતા પણ છે. બરાબર. તો જનરલી એટલો બધો રિસ્પોન્સ મળતો નથી. ઘણા બધા બેક ટુ ગોડેડ નામનું એક મેગેઝિન છે એ પણ પ્રસારિત કરે છે. બરાબર. પણ એટલો રિસ્પોન્સ નથી મળતો. પછી એમને યાદ આવે છે કે એની ગુરુ મહારાજ એવું કીધું હતું કે ભાઈ તો પાશ્ચાત્ય દેશમાં જઈને કેમ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જઈને તું કરી શકીશ. નેક્સ્ટ પ્રભુજી. પછી 17 સપ્ટેમ્બર 1965 ના દિવસે મનદીપ પ્રભુ નેક્સ્ટ 1965 ના દિવસે શિલા પ્રભુપાદજી જલદૂત નામના શિપની અંદર જાય છે. તમે વિચાર કરો. બરાબર. કે એટલી મોટી ઉંમરની વ્યક્તિ અત્યારે આપણે એ ઉંમરે વિચારતા પણ નથી કે ભાઈ મારે ઘરની બહાર નીકળવું. 70 વર્ષે કોઈ માણસ અત્યારે ઘરની બહાર નીકળવા માટે વિચારે નહીં. અને અભયચરણજી આપણા શ્રીલા પ્રભુપાદજી સંન્યાસ લઈ અને આખી ભારત ભૂમિને છોડી અને જલદૂત જે કાર્ગો શિપ હતું, કાર્ગો શિપમાં જાય છે, અમેરિકા જાય છે અને શિપમાં એને 2 હાર્ટ એટેક આવે છે વચ્ચે. બરાબર. તો આવી કપરી પરિસ્થિતિમાં એ અમેરિકા પહોંચે છે, યુએસ પહોંચે. ત્યાં જઈને પરિસ્થિતિ જોવે છે અને ખૂબ દુઃખ થાય છે. આ તો બધા ડૂબેલા છે, માયામાં ડૂબેલા છે આ બધા. આને હું ભગવાન પાસે કઈ રીતના લઈ જાઉં? ભગવાને ખૂબ સરસ પ્રાર્થના કરે છે, ખૂબ સરસ કીર્તન કરે છે. તો શરૂઆતમાં ત્યાં થોમ્કિન્સન પાર્ક નામની એક જગ્યા છે, ત્યાં જઈને રોજ બેસે છે અને 3 કલાક રોજ કીર્તન કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. રોજ કીર્તન કરે છે. ધીમે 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 બધા ભૂરિયાઓ, બધા અંગ્રેજો, હવે એ સમયે ત્યાં એવું હતું કે બધા હિપ્પીઝ એટલે એકદમ નીચલી કક્ષાના માણસો બહાર નીકળી ગયા હતા રોડ ઉપર. અને અંગ્રેજો, એ બધા અંગ્રેજો હતા હિપ્પીઝ. અને એને અંગ્રેજ સરકાર સામે કહેવાય ને બળવો પોકારી દીધો હતો. મદિરા પાન કરવું, બધી એક પણ એવા કામ જે ખરાબ નથી જે એ લોકો નહોતા કરતા. તો ધીમે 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 આ હરે કૃષ્ણ મહામંત્ર સાંભળે છે, ભગવાન કૃષ્ણ ને ભગવાન રામનું નામ સાંભળે છે, એના ગુણગાન સાંભળે છે અને ધીમે ધીમે જોઈન થાય છે અને રોજ કીર્તન કરે છે. અને પ્રભુપાદ એ ઉંમરે એ બધા માટે કહેવાય કે પ્રસાદ બનાવે છે. બધાને રસગુલ્લા, પૂરી, લુચી બધું બનાવીને ખવડાવે છે. ધીમે ધીમે એ બધાનું એટલું જીવન કહેવાય કે ટ્રાન્સફોર્મેશન થાય છે જીવનમાંથી. અને બધા ધોતી, કુર્તો અને તિલકમાં આવી જાય છે. એ જ બધા અંગ્રેજો અને ભગવાનની સેવામાં લાગી જાય છે. બરાબર. આમ કરતા કરતા પ્રભુપાદજીની જર્ની આગળ વધે છે. નેક્સ્ટ. અને બેક ટુ ગોડેડ નામના મેગેઝિનની આપણે વાત થઈ અને ઘણા બધા પુસ્તકો લખે છે. શ્રીમદ ભાગવતમનું ટ્રાન્સલેશન કરે છે, ભગવદ ગીતાનું ટ્રાન્સલેશન કરે છે. તો ત્યારે ભગવદ ગીતા યથારૂપ નહોતી, એની પહેલા પણ ઘણી બધી ભગવદ ગીતા હતી, પણ કોઈ ભક્ત નહોતા. ભગવદ ગીતા ત્યારે ફોરેનમાં, આપણે ગુજરાતીમાં ભગવદ ગીતા હતી એના કરતા પણ અંગ્રેજીમાં ભગવદ ગીતાઓ ખૂબ હતી, પણ કોઈ કૃષ્ણના ભક્ત નહોતા. તો પ્રભુપાદજી જે બુક લખે છે, ભાષ્ય લખે છે, તો એ યથારૂપ છે. યથારૂપ એટલે ભગવાન જેવું બોલે છે એવું જ, કોઈ એના પોતાના વિચારોમાં એડ નથી કરતો. અને ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ છે, એ ભગવાન પોતે વારંવાર કહે છે ભગવદ ગીતામાં, અને એનું જે એઝ ઇટ ઇઝ જ્ઞાન છે એ આપવાની કોશિશ કરે છે. એટલે આપણે આ બુકને ફોલો કરીએ છીએ. અને આ બુક અત્યારે આખા વિશ્વની અંદર સૌથી વધારે જે વચરાતી હોય ભગવદ ગીતા, એ આપણી ભગવદ ગીતા યથારૂપ છે. કારણ કે તમે ભગવદ ગીતા વાંચશો, તમે જોશો તો શ્લોક છે, શ્લોકની નીચે એક એક શબ્દોના અર્થ છે, એક એક શબ્દોના અર્થ. બરાબર. ઘણા બધાને સંસ્કૃત ના આવડતું હોય, તો એક શ્લોકના એક શબ્દનો અર્થ છે, એની નીચે એનો અનુવાદ છે. અને અનુવાદની નીચે આખો જે અનુવાદને સમજાવવા માટે ખૂબ સુંદર મજાનું ભાવાર્થ છે કે શ્લોક ખરેખર શું કહેવા માંગે છે, ભગવાન આ શ્લોકની અંદર શું ઉપદેશ આપવા માંગે છે. બરાબર. તો એ ભગવદ ગીતા વાંચ્યા પછી ફોરેનમાં રશિયા જેવી કન્ટ્રી છે, યુક્રેન, ચાઇના જેવી નાસ્તિક કન્ટ્રીમાં પણ આપણા 1.5 લાખ ભગવાન કૃષ્ણના કહેવાય કે ભક્તો છે, શાશ્વત ભક્તો છે. ધોતી, કુર્તો, તિલક અને બધી માતાજીઓ સાડીમાં
આવા ભક્તો છે. રશિયામાં લગભગ 5 લાખથી વધારે આપણા ડિવોટીઝ છે. અમેરિકા, રશિયા, લંડન, અત્યારે લગભગ વિશ્વનો એક પણ એવો દેશ નથી કે જ્યાં કૃષ્ણના ભક્તો ના હોય. બરાબર, તો એ આ બુક ના કારણે છે. નેક્સ્ટ પ્રભુજી, નેક્સ્ટ પ્રભુજી, નેક્સ્ટ. તો હવે ઇસ્કોન ટેમ્પલ આખા વિશ્વની જે અંદર અરાઉન્ડ જ્યાં જ્યાં ફેલાયેલા છે એની એક આપણે નાની એવી ઝાંખી જોઈએ છીએ. નેક્સ્ટ પ્રભુજી. તમારી સામે અત્યારે રાધા ગોવિંદજી છે, ઇસ્કોન મેંગલુરુના, કે જેમના આશીર્વાદથી આ કોર્સ ચાલી રહ્યો છે. એટલે આપણે એમને વંદન કરીએ, એમને નમન કરીએ અને આપણે આગળ વધીએ. અને તમને આગળ ભગવદ ગીતા વાંચશો તો તમને ખ્યાલ આવશે કે એમની કૃપા વગર ભગવદ ગીતા સમજવી એ ઇમ્પોસિબલ છે. કોઈ વિદ્વાન માણસ એમ માને કે હું ભગવદ ગીતા મારી રીતના વાંચી લઉં અને ભગવદ ગીતા હું સમજી લઉં, તો ભગવાન આગળ કહે છે કે અર્જુન, તું મારો ભક્ત અને તું મારો મિત્ર છે ને, એટલે આ ભગવદ ગીતાનું રહસ્ય તું સમજી શકીશ. તો ભગવદ ગીતા સમજવા માટે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત બનવું પડે અને ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર બનવું પડે, તો જ આપણે ભગવદ ગીતાને સમજી શકીશું. આ એની બેઝિક ક્વોલિફિકેશન છે. તમે અત્યારે સામે સુંદર મજાનું આપણું પિક્ચર જોવો છો, પ્રભુપાદ પેલેસ ઓફ ગોલ્ડ, વેસ્ટ વર્જિનિયા, યુએસએ માં આટલું સુંદર સનાતન ધર્મનું મંદિર છે, ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે. તમે વિચાર કરો. નેક્સ્ટ પ્રભુજી. અત્યારે જે ફોટો જોવો છો એ ભક્તિ વેદાંત મેનોર, વોટફોર્ડ, યુકે, લંડન ની અંદર છે. શ્રી શ્રી રાધા કૃષ્ણજીનું મંદિર છે. નેક્સ્ટ પ્રભુજી. અને યુક્રેન, જ્યાં હમણાં યુદ્ધ ફાટી નીકળ્યું હતું, બરાબર, યુક્રેન જેવી કન્ટ્રીમાં તમે વિચાર કરો કે જ્યારે સંકીર્તન આંદોલન કરવું પડે, શ્રી કૃષ્ણજીનો ઉપદેશ ફેલાવવા માટે જ્યારે એ લોકો કીર્તન કરવા નીકળતા હોય, તો કોઈ એક નાના હોલમાં માણસો સમાય નહીં, કે નાનો હોલ કે કોઈ જ્ઞાતિની વાડી રાખે તો પોસિબલ નથી. તો ખુલ્લામાં આ બધા કાર્યક્રમો કરવા પડે, મોટા મોટા પંડાલો મૂકવા પડે. તમે બધા જો ને, પોલિટિશિયનો હવે કેવા ઓપનમાં પંડાલો નાખવા પડે છે, કારણ કે માણસોની કઈ લિમિટ ના હોય. તો સેમ ત્યાં એવું છે કે જયારે કૃષ્ણ ભક્તિ નો મહિમા જયારે સાંભળવા માણસો આવે છે, તો એ માણસોની કોઈ લિમિટ જ નથી. તો મોટા મોટા પંડાલો ત્યાં નાખે છે. નેક્સ્ટ પ્રભુજી. યુક્રેન ફેસ્ટિવલ નો તમે પિક્ચર જોઈ રહ્યા છો. સામે જે ફોટો છે સાઉથ આફ્રિકાનું ડર્બનનું જે મંદિર છે, બરાબર, એકદમ સુંદર મંદિર છે. બધા જો ભક્તો બધા સાડીમાં માતાજીઓ બેઠે છે અને બીજા બધા પ્રભુજીઓ છે ધોતી કુર્તામાં છે. બધા ફોરેનમાં ભગવાન શ્રી કૃષ્ણના આવા ભક્તો છે. નેક્સ્ટ પ્રભુજી. અને આ માયાપુર આપણા પશ્ચિમ બંગાળની અંદર વિશ્વનું સૌથી મોટું મંદિર, સૌથી મોટો જે ડોમ છે, ગુંબજ આપણે કહીએ ને, શિખર, સૌથી મોટું શિખરબદ્ધ મંદિર આખા વિશ્વનું બનવા જઈ રહ્યું છે માયાપુરમાં. અત્યારે એનું લગભગ 80% કામ પૂરું થઈ ગયું છે. અને આખા જે ઇસ્કોન નું હેડક્વાર્ટર છે એ આપણા ભારતમાં છે. એટલે ઘણા બધાને એમ થાય ઇસ્કોન તો ફોરેનની સંસ્થા છે અને ઇસ્કોન તો પૈસા લેવા માટે આ બધું કરે છે. તો આપણે આગળ ખૂબ આના વિશે ચર્ચા કરીશું. તમારા બધા પ્રશ્નોનું સમાધાન થશે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. ઇસ્કોન વિશેના, ભગવદ ગીતાના અને તમારી પોતાની પર્સનલ લાઈફ વિશેના પણ પ્રશ્નો ભગવદ ગીતાના રેફરન્સ સાથે આપણે સોલ્વ કરવાની કોશિશ કરીશું. તો આ માયાપુરનું આપણું મંદિર છે પશ્ચિમ બંગાળનું. નેક્સ્ટ પ્રભુજી. તો 1965માં આ જર્ની શરૂઆત કરે છે પ્રભુપાદજી, અને લગભગ 10 વર્ષની અંદર, 10 વર્ષમાં 108 મંદિરો આખા વિશ્વમાં સ્થાપના કરવી અને બનાવવા અને એને સ્મૂથલી રન કરવા અને બધાના બ્રેઇનમાં કૃષ્ણ ભક્તિને ભરવી, એ કોઈ સામાન્ય વાત નથી. કોઈ સામાન્ય માણસ કરી ના શકે, અને એ પણ 70 વર્ષની ઉંમરે. આપણે યંગ બ્લડ છીએ પણ આપણે આ ના કરી શકીએ, એટલું અઘરું કામ છે. એ 70 વર્ષની ઉંમરે એ કરે છે, બરાબર. નેક્સ્ટ પ્રભુજી. 10 વર્ષમાં 108 મંદિરો, અને અત્યારે આખા વિશ્વમાં આપણા લગભગ 650 થી વધારે મંદિરો છે. દરેક કન્ટ્રીમાં મંદિરો છે. અને પાકિસ્તાન જેવા મુસ્લિમ કન્ટ્રીમાં પણ શ્રી કૃષ્ણના મંદિર છે. પાકિસ્તાનમાં છે, બાંગ્લાદેશમાં છે, જાપાનમાં છે, બધી જગ્યાએ છે. તમે સામે જે ફોટો જોવો છો શ્રી શ્રી રાધા ગોવિંદજી છે, ઇસ્કોન મેંગલુરુના આપણા ભગવાન છે, બાજુમાં શ્રી પ્રભુપાદજી છે. તો બંનેના ચરણોમાં આપણે વંદન કરીએ અને કૃપાની યાચના કરીએ. નેક્સ્ટ પ્રભુજી. તો આપણું જે મંદિર છે જ્યાંથી આ કોર્સને પ્રસારિત કરવામાં આવે છે, મેંગ્લોરમાં સ્થિત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર. એમનું એડ્રેસ ત્યાં લખેલું છે, કોકોનટ ગાર્ડન. તમારે ક્યારેક ત્યાં જવાનું થાય, તમે જરૂર મારો કોન્ટેક્ટ કરજો. ત્યાં સુંદર મજાની રહેવાની વ્યવસ્થા છે, પ્રસાદની વ્યવસ્થા છે, અને તમને લાઈવ ભગવદ ગીતાનો ત્યાં લાહવો મળશે.
ભાગવતમનો લાહવો મળશે. મંદિરના જે પ્રેસિડેન્ટ છે નામાનિષ્ઠા દાસ પ્રભુ, બીટેક આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે, આઈઆઈટી કરેલું છે. તમે વિચાર કરો કે આઈઆઈટી એલ્યુમની છે, આઈઆઈટી માંથી બહાર નીકળે છે એન્જિનિયર બનીને, અને ઇન્ફોસિસ જેવી મલ્ટીનેશનલ કંપની કે જેમાં અત્યારે આ બાળકો, અત્યારના જે સ્ટુડન્ટ બહાર નીકળી અને ઇન્ફોસિસ કંપનીમાં જોબ કરવા માટે તલપાપડ હોય છે. આવી કંપનીમાં જોબ કરતા કરતા અને એક ઊંચા પદ ઉપર હતા પછી એમને ખબર પડે છે કે ભાઈ કૃષ્ણ ભક્તિનો મહિમા એમને પણ આ રીતના કંઈકથી સોર્સ મળે છે અને ભગવાનની ભક્તિમાં જોડાઈ જાય છે, અને અત્યારે ફૂલ ટાઈમ મંદિરમાં સેવા આપે છે આઈઆઈટી ના એલ્યુમની એવા આપણા નામાનિષ્ઠા દાસ પ્રભુ, કે જેમના અથાગ પ્રયત્નો, દિવસ રાતની મહેનત, આપણે આગળ ચર્ચા કરીશું, દિવસ રાતની એમની મહેનત છે આ કોર્સની પાછળ. તમને બધાને આજે જ્ઞાન હું આપી રહ્યો છું, આની પાછળ નું જે એમની અથાગ જે પ્રયત્નો છે, એના અથાગ મહેનત છે, એમને વંદન છે, કારણ કે એ શક્ય નથી કોઈ સામાન્ય માણસ આ કામ કરી શકે. નેક્સ્ટ પ્રભુજી. તો ભગવદ ગીતા એક મહાકાવ્ય ગ્રંથ છે જે આપણી બધી સમસ્યાઓના જવાબો ધરાવે છે. મહાત્મા ગાંધી દ્વારા આધ્યાત્મિક શબ્દકોશ એને માનવામાં આવે છે, અને દુનિયાના ઘણા બધા નેતાઓ માટે પ્રેરણાનો પુસ્તક છે. ઘણા બધા મોટા સાયન્ટિસ્ટો છે, મોટા નેતાઓ છે, ભગવદ ગીતા વાંચે છે, એમાંથી પ્રેરણા લે છે અને જીવનમાં ઉતારે છે ઘણા બધા. પણ બધા પોતપોતાના મુજબ ઘણી વખત અર્થ લે છે, કારણ કે ભગવાન શું કહેવા માંગે છે એ ઘણા બધા સમજતા નથી. નેક્સ્ટ પ્રભુજી. મહાત્મા ગાંધી કહે છે કે જે લોકો ગીતા પર ધ્યાન આપે છે તેઓ દરરોજ તાજા અને આનંદ અને નવા અર્થને પ્રાપ્ત કરશે. તો ભગવદ ગીતા એવી છે કે દરેક વખતે તમને નવો અર્થ મળશે. તમે જેમ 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 મેચ્યોર થતા જશો, જેમ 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 ભક્ત થતા જશો ને ભગવદ ગીતા વાંચશો, તમને દરેક વખતે દરેક શ્લોકમાંથી કંઈક નવો અર્થ અને તમારા જીવનના પ્રશ્નોના જવાબ મળતા જશે જેમ જેમ આગળ વધશો એમ. આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે કે છે જ્યારે હું ભગવદ ગીતા વાંચું છું અને ઈશ્વરે આ બ્રહ્માંડ કેવી રીતના બનાવ્યું તે વિશે હું વિચાર કરું છું તો બીજું બધું મને છીછરું લાગે. ભગવદ ગીતામાં ભગવાન કહે છે, ભાગવતમાં ભગવાન કહે છે કે બ્રહ્માંડની રચના કેવી રીતના થાય છે. તો મોટા મોટા સાયન્ટિસ્ટો પણ આ પુસ્તકો વાંચે છે. તો બીંગ હિન્દુ, એઝ અ હિન્દુ સનાતન ધર્મી તરીકે આપણે જરૂરથી ભગવદ ગીતા વાંચવી જોઈએ. દરેક શ્લોકને આપણે વાંચવા જોઈએ, સમજવા જોઈએ અને આપણે જીવનમાં ઉતારવા જોઈએ. નેક્સ્ટ પ્રભુ. તો કેમ આપણે ઇસ્કોનની જ ભગવદ ગીતા જે યથારૂપ છે એને ફોલો કરીએ છીએ, બીજી કોઈ ભગવદ ગીતાને કેમ ફોલો નથી કરતા? તો ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન તું મારો ભક્ત છે ને તું મારો મિત્ર છે ને, એટલે તું આ જે રહસ્ય છે, ઉત્તમ રહસ્ય છે, એ તું સમજી શકે છે. તો એના માટે કૃષ્ણજીના ભક્ત થવું પડે, કૃષ્ણજીની પરંપરામાં આવવું પડે, અને એ પરંપરામાં આવે તો એ જ્ઞાન છે એ આપણને યથારૂપ મળી શકે. યથારૂપ એટલે એઝ ઇટ ઇઝ મળી શકે, કોઈ ભેળસેળ વગરનું. તો શિલા પ્રભુપાદજી છે એ આપણા એ ઇસ્કોન છે એ મુખ્ય વૈષ્ણવ 4 સંપ્રદાય, આપણે આગળ જોઈશું કે કયા 4 સંપ્રદાય ઓથેન્ટિક છે કે જે પદ્મ પુરાણમાં આવે છે, કે આ 4 સંપ્રદાયમાંથી તમે ભગવાનનું જ્ઞાન લઈ શકો. એમાંથી પહેલો સંપ્રદાય છે બ્રહ્મ સંપ્રદાય. બ્રહ્મ માધ્વ ગૌડીય સંપ્રદાય આપણા જે આપણું ઇસ્કોન સંપ્રદાયનું નામ છે આખું, બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. તો આપણે બ્રહ્માજીની સીધી લાઈન, સીધી લીટીમાં આવીએ છીએ, બરાબર. તો એટલા માટે આપણે ભગવદ ગીતા યથારૂપને પ્રિફર કરીએ છીએ કે આપણા ગુરુના ગુરુ, એના ગુરુ, એના ગુરુ, એના ગુરુ બ્રહ્માજી અને એના ગુરુ કૃષ્ણજી. જો આ રીતના કનેક્શન થતું હોય તો જ એ જ્ઞાન છે એ સાચી રીતના આપણને મળે છે, બરાબર. હરે કૃષ્ણ. નેક્સ્ટ પ્રભુજી. તો ગીતા એક વિશાળ પુસ્તક છે, અતિશય ગુહ્ય છે. ગીતાના વ્યવસ્થિત અભ્યાસમાં લગભગ 1 વર્ષ લાગે છે. 18 દિવસમાં આપણે પોસિબલ નથી. 18 દિવસનો આ જે કોર્સ છે એમાં અર્જુનજી અને કૃષ્ણજી વચ્ચેના જે વિચારો અને જે સંવાદોનો જે પ્રવાહ છે એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું, અને 18 દિવસની અંદર આપણે મુખ્ય જે શ્લોક છે એ કવર કરી શકીએ. બાકી શક્ય નથી કે 18 દિવસમાં આખી ભગવદ ગીતા અને દરેક શ્લોક હું તમને અહીંથી સમજાવી શકીશ. લેવલ 1 માં પોસિબલ નથી. તમે જ્યારે લેવલ 2 માં આવશો ત્યારે તમને ભગવદ ગીતાના દરેક શ્લોકનો અનુવાદ અને દરેક શ્લોક શું કહેવા માંગે છે તમને ડિટેલમાં સમજાવવામાં આવશે લેવલ 2 માં. લેવલ 1 એકચ્યુઅલી એના માટે છે કે તમે ભગવદ ગીતા તરફ થોડા આકર્ષિત થાવ. લેવલ 1 એના માટે છે કે તમે થોડા આકર્ષિત થાવ, તમે એના અભ્યાસ માટે, એના રીડિંગ માટે થોડા તૈયાર થાવ, અને તમને થોડું બેઝ તમારો ક્લિયર થાય કે ખરેખર ભગવદ ગીતા છે શું.
ભગવાન શું કહેવા માંગે છે એના માટે લેવલ 1 છે. પણ લેવલ 1 માં તમને ખૂબ મજા આવશે, કારણ કે ભાગવતમના ઘણી બધી ઘટનાઓ સાથે, ઘણી બધી સ્ટોરીઓ સાથે આપણે લેવલ 1 લઈએ છીએ. ઇવન થોડું ભાગવતમ પણ સાથે કવર કરતા જઈએ છીએ, તો તમને ખૂબ આનંદ થશે. નેક્સ્ટ પ્રભુજી. તો 18 દિવસનો આ જે કોર્સ છે એની આપણે ઝાંખી જોઈએ તો રોજ 1 કલાકનો આપણે ક્લાસ લઈશું. રોજ 1 દિવસ 1 કલાક અને રોજ 1 ચેપ્ટર લઈશું. આવતીકાલથી પહેલું ચેપ્ટર, પરમ દિવસે બીજું ચેપ્ટર, પછી ત્રીજું ચેપ્ટર. આ રીતના રોજ 1 ચેપ્ટર 1 કલાકનું આપણું સેશન રહેશે. દરેક ચેપ્ટરના જે મુખ્ય શ્લોક છે, ભગવદ ગીતામાં ટોટલ 700 શ્લોકો છે, એમાંથી મુખ્ય જે 108 શ્લોક છે એને આપણે કવર કરવાની કોશિશ કરશું. અને ખરેખર ભગવાન શું કહેવા માંગે છે એ જે મુખ્ય શ્લોક છે એ જનરલી 700 શ્લોકો ઇમ્પોર્ટન્ટ છે, પણ 108 શ્લોક છે એ આપણે આમાંથી કવર કરવાની કોશિશ કરીશું. અને દરેક ક્લાસ પૂરો થાય પછી ક્વેશ્ચન આન્સર નો સેશન રહેશે. તમને ક્લાસમાં કઈ ના સમજાય, તમને કોઈ શ્લોકમાં કઈ ના સમજાય, તમને ભાવાર્થમાં કઈ ના સમજાય, તમારી પોતાની ઘરે જે ભક્તિમય સેવા ચાલી રહી છે એમાં તમને કઈ ના સમજાય, તો તમે એ સેશનમાં પૂછી શકશો. બરાબર. અને સૌથી મહત્વનું એ છે કે રોજ તમને એક ક્વિઝ મળશે. તમને અહીંથી મંદી પ્રભુ શેર કરશે તમારી સાથે, તો તમે જે ક્વિઝ છે તમારે એટેન્ડ કરવાની છે. બહુ ઈઝી છે. તમે ક્લાસ એટેન્ડ કરશો, ક્વેશ્ચન આન્સર સેશનમાં આવશો, ડાઉટ ક્લિયર થશે તો તમે આરામથી એક ક્વિઝને કહેવાય ફૂલફિલ કરી શકશો. અને એક ક્વિઝ પછી તમને 18મા દિવસે સર્ટિફિકેટ મળશે. હમણાં આગળ હું તમને વાત કરું છું. નેક્સ્ટ પ્રભુજી. તો લેવલ 1 પછી લેવલ 2 છે, લેવલ 3 છે, લેવલ 4 છે. એટલે આધ્યાત્મિક જર્ની અહીંયા લેવલ 1 થી પૂરી થતી નથી. ભક્તિ શાસ્ત્રી સુધી પછી શ્રદ્ધાવાન, કૃષ્ણ સેવક, કૃષ્ણ સાધના, આ બહુ જે શરૂઆતના ભક્તોને ખરેખર સમજાય ચેપ્ટર છે, એસ્પિરન્ટ છે, પછી ઇનિશિયેશન એટલે દીક્ષા છે, બીજી દીક્ષા છે, આ બધી બહુ દૂરની વાત છે. તો અત્યારે આપણે લેવલ 1 ઉપર ફોકસ કરીએ. નેક્સ્ટ પ્રભુજી. નેક્સ્ટ પ્રભુજી. એટલે આ તો હજી કહેવાય ને કે બહુ શરૂઆતનું સ્ટેપ છે. હજી બહુ આપણે શરૂઆત કરી છે આપણી જર્નીની લેવલ 1 થી. હજી ઘણું બધું આપણે શીખવાનું છે, ઘણું બધું ભગવાન આપણને સમજાવે છે, આપણે સમજવાનું છે. બીજો જે પોઈન્ટ છે, તમને બધાને એમ થાય કે ભાઈ ક્લાસમાં આવીએ તો બુકની તો જરૂર પડશે. યસ. તો ભગવદ ગીતા યથારૂપ જો તમે બુક લઈને બેસશો તો તમને ખૂબ આનંદ થશે, સમજવામાં ખૂબ ઈઝી પડશે. તો તમે બુક ક્યાંથી મગાવી શકશો એ તમને લિંક મળશે. નેક્સ્ટ પ્રભુજી. બરાબર. તો જે ફ્રી ઈ બુક છે, તમે એમ કહો ભાઈ મારે હાર્ડ કોપી અત્યારે નથી લેવી, તો તમે આ જે તમારી ઉપરથી તમે ફ્રી અમારી જે ફ્રી નેક્સ્ટ પ્રભુજી. અને જો તમારે હાર્ડ કોપીની જરૂર હોય, હાર્ડ કોપી જનરલી આપણા બધાની એક કોપી હોવી જોઈએ. દરેક સનાતન ધર્મની પોતાની એક ભગવદ ગીતા હોવી જ જોઈએ અને હોવી જોઈએ. એક ભગવદ ગીતા આપણી હોવી જોઈએ. તો પ્લીઝ તમારી સામે એક લિંક છે, એમાં તમને 3 બુક મળશે. તમારા બધા ક્વેશ્ચન આન્સર નો જવાબ મળે. એક તમને માળા મળશે. માળા કરવાનું શું મહત્વ છે, ભગવાન ક્યાં આપણને કહે છે જપ કરવા જોઈએ, જપ કરવાથી શું થાય છે, એ બધું આપણે લેવલ 1 માં આગળ આપણે કવર કરીશું. હરે કૃષ્ણ મહામંત્રનો જપ શું કામ કરીએ છીએ એ રેફરન્સ સાથે આપણે આગળ ચર્ચા કરીશું કે ક્યાં લખેલું છે કે આપણે જપ કરવો જોઈએ, કૃષ્ણજી ક્યાં આપણને કહે છે જપ કરવાનું. આ બધા ક્વેશ્ચનના જવાબ મળશે. પણ અહીંથી તમને મળશે જપમાળા મળશે, 3 બુક મળશે. નેક્સ્ટ પ્રભુજી. તો તમે ત્યાંથી બાય કરી શકો છો. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજી છે, વંદન કરીએ. નેક્સ્ટ પ્રભુજી. નેક્સ્ટ પોઈન્ટ છે વોટ્સએપ કોડ ઓફ કન્ડક્ટ. કે ભાઈ આ વોટ્સએપમાં તમે ગ્રુપમાં તો તમને બધાને એડ કરી દીધા છે, તો તમારા ગ્રુપમાં ઘણા બધા બીજાના નંબર આવશે. નેક્સ્ટ પ્રભુજી. તો આપણે શું ધ્યાન રાખીશું? આપણે આપણા જનરલી તો આમાં એવું છે ગ્રુપ છે તમારા માટે બ્લોક હોય છે, પણ તમે બધા અમને એડમિનને તમે બધા મેસેજ કરી શકો. મને મેસેજ કરી શકશો, બીજા આપણા એડમિન છે એમને કરી શકશો. બરાબર. પણ પ્લીઝ તમે બીજા જે વોલેન્ટિયર, બીજા જે પાર્ટિસિપન્ટ છે ને એને મેસેજ ના કરો. બરાબર. ઘણી વખત એવું થાય કે ઘણા બધા પોતાના બિઝનેસની જાહેરાત કરવાનું ચાલુ કરતા હોય છે. બરાબર. તો આ
પ્લેટફોર્મ એના માટે નથી. જે અમારી જાણબાઓ છે, તો તમે અમારા સિવાય કોઈને મેસેજ કરશો નહીં. જો એવું અમને જાણમાં આવશે તો તમને ગ્રુપમાંથી દૂર કરવામાં આવશે. જરૂર પડશે તો તમારું રિપોર્ટિંગ પણ કરવામાં આવશે. તો પ્લીઝ આપણું જે વોટ્સએપની જે આચાર સંહિતા છે એને પ્લીઝ ફોલો કરજો. તમે બીજા પાર્ટિસિપન્ટને મેસેજ ના કરો. તમને કાંઈ પણ પ્રશ્ન થાય તો તમે ડાયરેક્ટલી મને મેસેજ કરી શકો છો, ડાયરેક્ટલી મને કોલ કરી શકો છો. નેક્સ્ટ પ્રભુજી. તો આપણે જરૂરથી બધા ફોલો કરીશું. નેક્સ્ટ પ્રભુજી. તો હવે અહીંયા ઇન્ટ્રોડક્શન ની વાત થઈ છે, શિક્ષકો અને એડમિન નો પરિચય. તો હું તમને મારો નાનો એવો પરિચય આપું. મારું નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા છે. હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાથી બિલોંગ કરું છું. મારું નેટિવ પ્લેસ છે ગોંડલ. મારી કર્મભૂમિ છે જસદણ. છેલ્લા 11 વર્ષથી હું એનોરેક્ટલ સર્જન તરીકે હું પ્રેક્ટિસ કરી રહ્યો છું જસદણમાં. છેલ્લા 1.5 વર્ષથી ઇસ્કોન સાથે હું સંકળાયેલો છું. જ્યારે ઇસ્કોન સાથે સંકળાયો નહોતો એની પહેલા પણ ઘણી નાના બીજા આધ્યાત્મિક સંપ્રદાયો સાથે હું જોડાણો. મેં ઘણું બધું જાણવાની કોશિશ કરી કે ખરેખર છે શું. પણ જ્યારથી ઇસ્કોનમાં હું જોડાણો અને એની ભગવદ્ ગીતા મેં વાંચવાનું શરૂ કર્યું, પ્રભુપાદના બીજા પુસ્તકો શ્રીમદ ભાગવત તમને બધું વાંચવાનું શરૂ કર્યું, પછી મને ખબર પડી કે ખરેખર શું છે, આપણો જન્મ શું કામ થયો છે, આપણે કરવાનું શું છે. બરાબર. તો પછી આ મારી જે જર્ની છે 1.5 વર્ષની જર્ની છે. મેં લગભગ લેવલ 1 10 વખત 9 થી 10 વખત પૂરું કરેલું છે. લેવલ 2 પણ મેં પૂર્ણ કરેલું છે. અને હું લેવલ 2 ની પણ બેચ લઉં છું, લેવલ 1 ની પણ બેચ લઉં છું. તમે લેવલ 1 પૂરું કરશો તમને લેવલ 2 માં એક્સેસ મળશે, આવવાનો તમને મોકો મળશે. લેવલ 2 માં ખૂબ ડિટેલમાં ભગવદ્ ગીતા ભણાવવામાં આવે છે. મંગળ અને બુધ 2 જ દિવસ હોય છે. 4 મહિના કોર્સ ચાલે છે. બરાબર. એ લેવલ 2 પણ હું લઉં છું. તો એમાં પણ તમને ખૂબ આનંદ આવશે. આ મારો નાનો એવો પરિચય છે. અને હું તમારા બધાનો સેવક છું અને હું સેલ્સમેન છું. ભગવાનનું જ્ઞાન વેચવા માટે મારી બીજી કોઈ લાયકાત નથી, મારામાં બીજી કોઈ યોગ્યતા નથી. તો મારા ગુરુઓનો જે આદેશ છે બસ એ આદેશને ફોલો કરીને હું તમારી સામે મને જે જ્ઞાન આપે છે એ, અને હું જે થોડું ઘણું રીડિંગ કરું છું એ જ્ઞાન હું તમારી સામે આપવાની કોશિશ કરું છું. બાકી મારી ખરેખર કોઈ લાયકાત નથી કે હું ભગવદ્ ગીતાને તમને આપી શકું એ જીતી. કારણ કે પરમાત્મા સ્વરૂપે ભગવાન તમારા હૃદયમાં બિરાજમાન છે. તમે ઈચ્છા કરશો અને એ મંજૂરી આપશે ત્યારે જ તમે જ્ઞાનને સમજી શકશો. હું ગમે એટલો પ્રયત્ન કરીશ તમે સમજી શકશો નહીં. પણ તમારા બેઝિક કન્સેપ્ટ ક્લિયર થશે ધીમે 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 ને આગળ વધશો, લેવલ 2 માં આવશો, બધા કન્સેપ્ટ તમારા ક્લિયર થશે. અહીંયા એડમિન ની સેવા આપવા માટે આપણી સાથે મનદીપ મહેતાજી છે, નયા માતાજી છે અને ડોક્ટર દીપ્તિ પંડ્યાજી છે. તો પ્લીઝ તમે અનમ્યુટ કરી અને તમે તમારું પોતાનું ઇન્ટ્રોડક્શન આપજો પ્લીઝ. હરે કૃષ્ણ. મનદીપ પ્રભુ. હરે કૃષ્ણ બધાને. મારું નામ મનદીપ છે. હું ગયા વર્ષના જુલાઈથી જોડાયેલો છું ઇસ્કોન બેંગ્લોરના ઓનલાઈન ક્લાસ સાથે. અને મેં લેવલ 1 લેવલ 2 બે કર્યા છે જિગ્નેશ પ્રભુ સાથે. અને હું હવે ઘણા ઓલામાં એડમિનની સેવા પણ આપું છું, જેથી કરીને સ્પિરિચ્યુઅલ જર્નીમાં થોડો ઓલો થઈ શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. ડોક્ટર દીપ્તિ પંડ્યા. હું ડોક્ટર દીપ્તિ બાય પ્રોફેશન ડોક્ટર છું અને ઇસ્કોન બેંગ્લોર તમારા નેટવર્કમાં ઇશ્યુ છે, તમારો વોઇસ બ્રેક થાય છે. હરે કૃષ્ણ. નહીં, તમારો વોઇસ બ્રેક થાય છે, સંભળાય, સમજી નથી શકાતું. તમે નેટવર્કમાં જોઈને વાત કરો ત્યાં હું નયા માતાજીનું ઇન્ટ્રોડક્શન લઈ લઉં છું. યસ, નયા માતાજી પ્લીઝ અનમ્યુટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું નૈયા છું, નૈયા દવે. અવાજ આવે છે? યસ માતાજી પ્લીઝ. અને મુંબઈમાં રહું છું અને હમણાં છેલ્લા 4-5 મહિનાથી હું આ ઇસ્કોનમાં જોડાઈ છું અને લેવલ 1 થઈ ગયું 2 વાર. હવે લેવલ 2 પણ ચાલે છે અને હવે આ ક્લાસમાં કો-હોસ્ટ તરીકે સેવા આપું છું. હરે કૃષ્ણ. યસ, ડોક્ટર દીપ્તિ પંડ્યા, તમે નેટવર્કમાં હોય તો નાનું એવું ઇન્ટ્રોડક્શન આપો પ્લીઝ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. આવે છે અવાજ ક્લિયર? યસ યસ, નાવ ઇટ ઇઝ ક્લિયર. હા.
હા, મારું નામ ડોક્ટર દીપ્તિ પંડ્યા છે. હું બાય પ્રોફેશનલ છું અને ઇસ્કોન બેંગલુરુના જે ક્લાસ થાય છે એનાથી હું વર્ષ 1.5 વર્ષથી જોડાયેલી છું. અને હું મારો સેલ્ફ એક્સપિરિયન્સ કહું ને તો ઘણો બધો ફેર પડે છે કે આપણે પહેલા નહોતા જ્યારે ક્લાસ એટેન્ડ કરતા અને હવે કરીએ છીએ ભગવદ્ ગીતાને સમજીએ છીએ તો જીવન જીવવાની આખી મેથડ છે એ જ બદલાઈ ગઈ છે. અને મેં લેવલ 1 છે એ 7 થી 8 વખત કમ્પ્લીટ કર્યું છે અને લેવલ 2 પણ 3-4 વખત કમ્પ્લીટ કરી દીધું છે. તો મારાથી બનશે એવી તમારી બધાની હેલ્પ કરીશ. ગમે ત્યારે ગમે એ ક્વેશ્ચન હોય કે કાંઈ ક્વેરી હોય તો ગ્રુપમાં મારો નંબર છે જ, તમે મને પૂછી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. આગળ વધીએ આપણે. આ બધું તમને શું કામ અહીંથી જાણ કરવામાં આવે છે? કારણ કે તમને બધા રોજ અહીં 1 કલાક ઇન્વેસ્ટ કરવાના છે. તમારો મહામૂલો સમય છે એ પણ સવારનો 8 વાગ્યાનો સમય બધા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. છતાં 42 જણાવો, તમે બધા 42 પાર્ટિસિપન્ટ હાજર છે, મને ખૂબ આનંદ થાય છે. કારણ કે મોર્નિંગની 8 વાગ્યાની બેચમાં મિનિમમ પાર્ટિસિપન્ટ થાય, બરાબર. 6 વાગ્યામાં થઈ શકે, સાંજે 8 વાગે બધા ફ્રી થઈ જાય પછી પણ થાય. મેં આની પહેલા 8 વાગ્યાની હું બેચ લેતો, લગભગ 200 પાર્ટિસિપન્ટ હોય, 170-190 પાર્ટિસિપન્ટ હોય. તો મોર્નિંગની 8 વાગ્યાની બેચમાં જનરલી બધાનું વર્કિંગ અવર્સ ચાલુ થતો હોય છે, કામ ધંધે જવાનો સમય છે, છતાં પણ તમે ભગવાનનું જ્ઞાન લેવા માટે બેઠા છો. ખૂબ મને આનંદ થાય છે. યસ પ્રભુજી. નેક્સ્ટ. આ એકચ્યુઅલી આપણા જે પ્રીવિયસ જે સ્ટુડન્ટ છે એમનું ટેસ્ટિમોની છે. આપણે જરૂર જો સમયની અનુકૂળતા રહેશે તો સેશનના અંતે એમને 2-5 મિનિટનો સમય આપીને એમનો મોકો આપશું બોલવાનો કે એમનો શું અનુભવ રહ્યો છે. નેક્સ્ટ પ્રભુજી. નેક્સ્ટ. ઓકે. તો ડેકોરમ જાળવવું જોઈએ, કારણ કે ભગવાનનું જ્ઞાન આપણે લેવા માટે બેઠા છીએ. તો ઘણા બધા સુતા ક્લાસ એટેન્ડ કરતા હોય છે. ઘણા બધા પ્રોપર ડ્રેસ કોડમાં નથી હોતા, બરાબર. તો ખૂબ જરૂરી છે. ઘણા બધા માતાજીઓ પણ અહીંયા હોય છે, આપણે પ્રભુજીઓ પણ બધા હોય છે. તો પ્લીઝ થોડું ક્લાસનું ડેકોરમ જાણવું. અને ખરેખર ભગવાનનું તમે જો ખરેખર દિવ્ય જ્ઞાન લેવા માંગતા હોય તો તમારે તમારી બાજુમાં એક નાની નોટબુક રાખવી જોઈએ, પેન રાખવી જોઈએ. તમારે બધા પોઈન્ટ છે એમાં લખતા જવા જોઈએ. જેમાંથી કંઈક ક્વેશ્ચન થાય તો તમે ક્વેશ્ચન આન્સર સેશનમાં પૂછો, તો જ તમે ખરેખર ભગવદ્ ગીતાને સમજી શકશો. બાકી તમે કોઈ મૂવી જોતા હોય, બરાબર, કોઈ સિરિયલ જોતા હોય, તે રીતના ક્લાસ એટેન્ડ કરશો તો એ શક્ય નથી કે તમે આગળ વધી શકશો આમાં. નેક્સ્ટ પ્રભુ. નેક્સ્ટ. તો તમને બધાને કઈ પણ ક્વેરી હોય, કઈ પણ હેલ્પની જરૂર પડે તો પેલું તો તમે મને ડાયરેક્ટ પૂછી શકો છો ક્લાસ પૂરો થાય ત્યારે. બીજું, તમે મેસેજ અથવા કોલ કરી શકો છો. કોને? મને કરી શકો છો. હમણાં આપણા જે એડમિન છે, નયા માતાજી છે, મનદીપ મહેતાજી છે, ડોક્ટર દીપ્તિજી છે, એમને તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. પછી આપણી ઓનલાઈન, બરાબર, જે સેવા ચેટ સપોર્ટ ચાલુ છે તમારી સામે અત્યારે છે, તમે એમાં મેલ કરી શકો છો. વેબસાઇટ ઉપર જઈને તમે જોઈ શકો છો. અને અલ્ટિમેટલી છેલ્લે જે આપણા પ્રેસિડેન્ટ છે નામાનીશ દાસ પ્રભુનું, એમનું ઈમેલ પણ નીચે આપેલું છે. તમને કઈ અડચણ થાય, તમને કઈ ના સમજાય તો તમે ત્યાં છેલ્લે કોન્ટેક્ટ કરી શકો છો. જનરલી ત્યાં સુધી જવાની જરૂર નહીં પડે. તમારા બધાના જે પ્રશ્નોનું સોલ્યુશન મોસ્ટલી અહીં થઈ જશે. નેક્સ્ટ પ્રભુજી. નેક્સ્ટ. તો તમે કોઈ કદાચ ફ્યુચરમાં કઈ ડોનેશનની આપવાની અપેક્ષા હોય તો આ બધી એની લિંક છે. જનરલી આ કોર્સ છે એ બિલકુલ ફ્રી છે, અમે કોઈ એક્સપેક્ટ કરતા નથી. નેક્સ્ટ પ્રભુજી. બરાબર. પણ ઘણાને આ કોર્સ લીધા પછી, નેક્સ્ટ પ્રભુજી, ઘણાને આ ભગવાનનું દિવ્ય જ્ઞાન લીધા પછી એવું થાય અંદરથી, કારણ કે આગળ ઘણું બધું ભગવાન કહે છે, દાન તપ વિશે પણ કહે છે. દાન કોને કરવું જોઈએ, કેવી રીતના કરવું જોઈએ, કયા વ્યક્તિ કયા સ્થળમાં કરવું જોઈએ, એ પણ ભગવાન સમજાવે છે. તો ઘણા બધાને થોડું એવું થાય કે નહીં, થોડું કરવું છે, એટલા માટે લિંક મૂકેલી છે. બાકી આ જે કોર્સ છે 18 દિવસનો એ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. ઈ બુક તમને ફ્રીમાં આપવામાં આવે છે. અને ઇવન અમે બધા વોલેન્ટિયર, અમે બધા ટીચરો પણ ફ્રી ઓફ કોસ્ટ સેવા આપીએ છીએ. બધા વેલ એજ્યુકેટેડ છે. જેટલા ઇસ્કોનમાં ટીચરો છે, મોસ્ટલી એન્જિનિયર છે, ડોક્ટર છે, મોટા મોટા બિઝનેસમેન છે, ટીચર્સ છે, ઘણા બધા ઊંચી પોસ્ટ ઉપર છે. બધા પોતાના કામ ધંધો છોડીને નિસ્વાર્થ ભાવે બે સાથે બેલેન્સ કરતા જાય છે અને ભગવાનનું જ્ઞાન વહેંચતા જાય છે અને પોતાનું જીવન પણ બેલેન્સ કરતા જાય છે. અને બીજું એક સ્પામ વોર્નિંગ છે, તો અમે કોઈને SMS કરતા નથી ક્યારે ડોનેશન માટે. તમે ખાસ યાદ રાખજો,
કારણ કે આપણું બહુ મોટું પ્લેટફોર્મ છે, બરાબર. 12 ભાષામાં ચાલે છે, આખા વિશ્વમાં આ કોર્સ ચાલી રહ્યો છે, અને અત્યાર સુધીમાં 6 લાખ માણસોને આપણે કવર કર્યા છે. તો ઘણા આવા જે ફ્રોડ માણસો હોય એના આપણે હોટલિસ્ટમાં હોઈએ. 6 લાખ માણસોને કવર કરવા એ બહુ નાની વાત નથી. આપણી યુટ્યુબ ચેનલ ચાલે છે, બરાબર, અને 150 થી વધારે આપણા ટીચરો, રોજ 150 થી વધારે ક્લાસ ચાલે છે, રોજ. અમુક લેંગ્વેજમાં તો રોજ 20, 25 ક્લાસ ચાલે છે. આપણા ગુજરાતીમાં રોજ 8 થી 9 ક્લાસ ચાલી રહ્યા છે, અલગ અલગ ટાઈમ, અલગ અલગ, બરાબર, વર્ગો અલગ અલગ ચાલે છે, એડલ્ટના જુદા, કેસના જુદા. તો આ બધું ફોકસ, આ બધા લોકો આવું ગોતતા હોય છે, તો એ SMS કરે તમારા નંબર ઉપર કે ભાઈ ડોનેશન આપો. તો અમે તમને કોઈને ક્યારેય સામેથી ડોનેશન માટેનો મેસેજ કરતા નથી, પર્સનલમાં ક્યારેય પણ નહીં. તો ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ પ્રભુજી, નેક્સ્ટ. તમને કોઈને ક્યારે ડોનેશન આપવાની ઈચ્છા હોય તો આપણા બેંક આઈડી ની બધું છે, તમે પેલા અમારી સાથે વેરીફાઈ કરજો, પછી જ તમે ડોનેશન કરજો. નેક્સ્ટ પ્રભુજી. તો આપણી વેબસાઇટ છે ઇસ્કોન મેંગલુરુ, શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર મેંગલોર, બરાબર. આ એમનું જે ફ્રન્ટ પેજ છે, તો તમે વેબસાઇટ ઉપર જઈ અને તમે જોઈ શકશો. એમાં ઘણું બધું તમને જાણવા મળશે. તમને આપણા જે રોજે રોજ ટેમ્પલના પ્રોગ્રામ થાય છે એ જાણવા મળશે. નેક્સ્ટ પ્રભુજી. આપણી યુટ્યુબ ચેનલ છે, અત્યાર સુધીના જે ક્લાસ ઓલરેડી થઈ ગયા છે એ ક્લાસ, અને હવે જે ક્લાસ થવા જઈ રહ્યા છે, આ બધા ક્લાસ તમે આ એક જગ્યાએ જોઈ શકશો. ક્યારેક કોઈ ક્લાસ મિસ થઈ જાય કોઈ કામના કારણે, તો તમે ત્યાં યુટ્યુબ પર જઈ અને ક્લાસને પાછળથી જોઈ શકશો. પણ બને ત્યાં સુધી લાઈવ આવવાની કોશિશ કરી, કારણ કે ભગવાનનું જ્ઞાન છે. જનરલી કોઈ એવું, જનરલી મારો પોતાનો તમને અનુભવ કહું કે આપણે એવું વિચારીએ પછી જોઈ લઈશ, પણ એ 1-1.5 કલાક, પોણા 2 કલાકનો ઘણીવાર વિડીયો હોય, એ એટલો સમય આપણે કાઢી નથી શકતા. ક્લાસમાં આવીએ છીએ પણ પછી હું નહીં, પછી જોઈ લઈશ, એ પછીનું પછી જ રહે છે, અને ચેપ્ટર ઉપર ચેપ્ટર ભેગા થતા જાય છે. અલ્ટિમેટલી એવું થાય છે કે હવે આટલો બધો સમય તો છે જ નહીં, 5 ચેપ્ટર ભેગા થઈ ગયા છે, હવે આટલો સમય નથી કે હું 6 કલાક બેસીને યુટ્યુબ જોઈ શકું, બરાબર. અને બીજું એ કે તમે કદાચ એ જોઈ પણ લો તો તમારા પ્રશ્નોના જવાબ ત્યાંથી મળશે નહીં. તમે લાઈવ ક્લાસમાં આવશો તો તમને તમારા દરેક પ્રશ્નોના જવાબ મળશે. એટલે મારી તમને બધાની ખાસ વિનંતી છે કે તમે લાઈવ ઝૂમ ઉપર આવો. નેક્સ્ટ પ્રભુજી. આપણું પેજ છે, એમાં તમને બધી માહિતી મળશે. નેક્સ્ટ આપણે ક્યારેક કઈ બેચ, જનરલી દર મહિનાના સોમવારે આપણે નવી બેચ ચાલુ કરીએ છીએ. દર મહિનાના સોમવારે. તમે જે બેચમાં અત્યારે છો એ 23મી બેચ છે. આપણે ઓલરેડી 22 બેચ પૂરી કરી દીધી છે, તો 23મી બેચ છે. તો એના જે પોસ્ટર્સ છે, ક્યારે ક્લાસ શરૂ થશે, કયા છે, એ બધું તમને આપણા પેજ ઉપર પણ મળશે. તમે ત્યાં જઈને લાઈક કરી શકશો. નેક્સ્ટ પ્રભુજી. આ બધી લિંક તમને મળી જશે. હરે કૃષ્ણ. નોટ ઓડિબલ કોઈક લખે છે, તો એમ આઈ ઓડિબલ મંદિર પ્રભુ? યસ પ્રભુજી. ડોક્ટર યસ પ્રભુ. ઓકે, બરાબર. તો હવે છેલ્લે વાત આવે છે ડેઈલી ક્વિઝ. તો ચેપ્ટર જે પૂરું થાય ને પછી તમારે ક્વિઝ એટેન્ડ કરવાની છે બધાએ, બરાબર, ગુજરાતીમાં. મંદિર પ્રભુ એના વિશે તમને થોડું હમણાં સમજાવશે, કઈ રીતના ક્વિઝ તમારે લેવાની છે, કઈ રીતના ક્વિઝ માટે રજીસ્ટર કરાવવાનું છે, અને ક્વિઝ કરવાથી તમને સર્ટિફિકેટ મળશે. સર્ટિફિકેટ હશે તો તમે લેવલ 2 માં એનરોલ થઈ શકશો. લેવલ 2 પછી લેવલ 3 માં એનરોલ થઈ શકશો. તો ક્વિઝ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો પ્લીઝ તમે બધા ક્વિઝ એટેન્ડ કરજો. કઈ રીતના કરવું એના વિશે મંદિર પ્રભુ તમને માહિતી આપશે. નેક્સ્ટ પ્રભુ. હમણાં આપણે વાત થઈ બુક્સ પરચેસ કરવાની, બરાબર, એમની લિંક તમને આગળ મળશે. નેક્સ્ટ પ્રભુ. હવે સંકલ્પ. આસ્ક ઓલ ડિવોટીઝ ટુ સોલ્વ ધ ક્વિઝ. ઓકે, આ તમે હમણાં લઈ લેજો પ્રભુજી. ઓકે, યસ. સંકલ્પ કરીએ હવે. ખૂબ મહત્વની વસ્તુ છે. જનરલી કોઈક, આ તો જ્ઞાન યજ્ઞ છે મોટો. નેક્સ્ટ પ્રભુજી. આપણે શા માટે ભગવદ્ ગીતાનો વ્યવસ્થિત અભ્યાસ કરવો જરૂરી છે? યસ. તો હું અહીંથી ગુરુ પ્રણામ મંત્ર પેલા લઉં છું, અને છેલ્લે આપણે બધા સાથે મળીને એક સંકલ્પ કરીશું. નાનો એવો સંકલ્પ છે. ભગવાનનું જ્ઞાન છે, થોડી આપણે આપણી દ્રઢતા પણ દેખાડવી પડશે ભગવાનને. બાકી બહુ લાઇટલી લઈશું તો એ શક્ય નથી કે આ જ્ઞાન આપણને ઉતરશે. અને ભગવદ્ ગીતા છે, એવું કહેવાય છે કે માણસો 10-10 વર્ષ સુધી વાંચે છે ભગવદ્ ગીતા, બરાબર. ઘણા બધા મારા પાર્ટિસિપન્ટ છે,
તો હું એમની સાથે ચર્ચા કરતો, એ કહેતા હોય કે અમે 10 વર્ષથી ભગવદ્ ગીતા વાંચીએ છીએ પણ અમને ભગવદ્ ગીતા સમજાતી નહોતી, પણ જ્યારથી અમે ક્લાસ એટેન્ડ કરીએ છીએ નિયમિત અને થોડી ભગવાનની સેવા કરીએ છીએ, ભોગ લગાવવાનું એવું કરીએ છીએ, ત્યારથી અમને ભગવદ્ ગીતાના દરેક શ્લોક સમજાય છે અને અમારા જીવનમાં ખૂબ સુખ અને શાંતિ છે. બરાબર. ભૌતિક જગતની અંદર સુખ શાંતિ જોઈતી હોય ને તો એ ભગવદ્ ગીતાનું જ્ઞાન વગર શક્ય નથી, કારણ કે ભૌતિક જગતના દરેક પ્રશ્નોના જવાબ ભગવદ્ ગીતાના દરેક શ્લોકમાં છે. ઘણા બધા મહાન માણસો એવું પણ કહે છે કે જયારે તમે ખૂબ મુશ્કેલીમાં હોય ને ભગવદ્ ગીતામાં ખોલવાની, જે શ્લોક આવે ને શ્લોકનો ભાવાર્થ ને બધું વાંચવાનું, તમારો જવાબ ત્યાંથી મળી જાય. તો સંકલ્પની આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યાદેશતારિણે. નેક્સ્ટ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. નેક્સ્ટ પ્રભુજી. હરે કૃષ્ણ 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 હરે હરે, હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. નેક્સ્ટ પ્રભુજી. તો હવે હું સંકલ્પ તમને બધાને લેવડાવું છું, પણ હવે બધા તમે અનમ્યુટ કરશો અને તમે મારી પાછળ પાછળ બોલશો તો કહેવાય ને કોઈનું કઈ સંભળાશે નહીં. તો તમે મ્યુટ રાખીને હું અહીંથી સંકલ્પ લેવડાવું છું, મારી પાછળ મંદિર પ્રભુ છે એ બોલશે. તમે મંદિર પ્રભુ સાથે તમે જ્યાં બેઠા છો ત્યાં બેઠા બેઠા અનમ્યુટ કર્યા વગર સંકલ્પ લ્યો, કારણ કે સંકલ્પ લેવો ખૂબ જરૂરી છે. આના વગર આપણો જ્ઞાન યજ્ઞ સક્સેસ નહીં થાય. તો મંદિર પ્રભુ તમે અનમ્યુટ કરજો, હું તમને સંકલ્પ લેવડાવું છું, તમે મારી પાછળ પાછળ રિપીટ કરજો અને બીજા બધા ભક્તો પ્લીઝ તમે જ્યાં બેઠા છો ત્યાં બેઠા બેઠા મારી પાછળ રિપીટ કરજો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. પછી હરે કૃષ્ણ મહામંત્ર આપણે 3 વખત 2 હાથ ઊંચા કરીને, હાથ શું કામ ઊંચા કરવા એ બધું પછી હું સમજાવી, અત્યારે તમે ખાલી ફોલો કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. તો હવે તમે બધા સંકલ્પથી બદ્ધ છો 18 દિવસ માટે. પ્લીઝ 18 દિવસ પૂર્ણ કરજો, તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે તમને. કદાચ શરૂઆતમાં તમે તમારા જે પેલા જે જ્ઞાન લીધેલું છે, ઘણા બધા સંતો મહંતોને તમે સાંભળ્યા હશે, ઘણી બીજી ભગવદ્ ગીતા તમે રીડ કરેલી હશે, તો શરૂઆતમાં તમને એવું લાગશે કે તમારા વિચારો મારા વિચાર સાથે મેચ નથી થતા. ઘણીવાર તમને એવું પણ લાગશે કે તમારા વિચારો ભગવદ્ ગીતા સાથે મેચ નથી થતા. તમને એવું પણ લાગશે કે આ ભગવદ્ ગીતા પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવી થોડીક અઘરી પડે છે, એવું લાગશે શરૂઆતમાં. જેમ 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 આગળ વધશો તો એ ખૂબ ઈઝી થતું જશે. હું પોતે ડોક્ટર છું, ખૂબ બિઝી લાઈફ છે મારી, તમને બધાને ખબર છે, એનોરેક્ટર સર્જન છું, બરાબર. છતાં પણ જેમ જેમ ભગવાનનું જ્ઞાન લેતા જાય તો ભગવાન એનો રસ્તો કરે. સમય એ ભગવાન છે, આગળ કહેશે કે હું કાળ છું, સમય ભગવાન છે, તો ભગવાનનું જ્ઞાન લેવું છે તો સમયની વ્યવસ્થા એ કરશે આપણા માટે. આપણે બહુ ચિંતા નથી કરવાની.
આપણે એને ખાલી શરણમાં જવાનું છે, બાકીની બધી વ્યવસ્થા એ કરે છે. બરાબર. નેક્સ્ટ પ્રભુજી. તો હવે જે રૂટીનલી જે બધાને પ્રશ્ન હોય, બરાબર, એ પ્રશ્નના જવાબ આયા છે કે ભાઈ I have registered for your course and in a WhatsApp group where I am not allowed to ask my queries. How do I? તો તમારા જે કઈ આપણે વાત થઈ ગઈ કે તમારા જે કઈ ક્વેશ્ચન છે, જે કઈ પ્રશ્ન છે, તમે ડાયરેક્ટ મને કોલ કરી શકો છો, તમે મનદીપ પ્રભુને મેસેજ કોલ કરી શકો છો, નયા માતાજી છે, ડોક્ટર દીપ્તિ પંડ્યા છે, આ બધા તમારા એ સેવા માટે કાર્યરત છે. બિલકુલ ચિંતા નહીં કરો, તમે બિલકુલ સંકોચ નહીં કરતા, તમે ગમે ત્યારે મને કોલ કરી શકો છો. નેક્સ્ટ પ્રભુજી. નેક્સ્ટ. હરે કૃષ્ણ. બરાબર. I understand it is a free course, but where can I buy book? Okay. કોર્સ તો ફ્રી છે, તમને હમણાં અમે વાત કરી. બરાબર. કોર્સનો કોઈ ચાર્જ નથી, તમને ઈ બુક પણ ફ્રીમાં મળશે. તમને એમ થાય કે ભાઈ બુક ક્યાંથી પરચેસ કરવી, જોબ ક્યાંથી, બરાબર, તો અહીંયા જે એની લિંક આપેલી છે, આ લિંક ઉપર તમે જશો તો તમને ત્યાંથી ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ તમને મળશે. તમને જે લેંગ્વેજમાં જોઈતી હોય એ લેંગ્વેજમાં મળશે. બધી લેંગ્વેજમાં ભગવદ ગીતા છે આપણી પાસે. ભગવદ ગીતાની જે લેંગ્વેજ પ્રિફર કરો એ લેંગ્વેજ ત્યાંથી પરચેસ કરો અને થોડું થોડું સ્ટડી કરવાનું ચાલુ કરો. પછી જો તમારું જીવન કેટલું પરિવર્તિત થાય છે અને તમારું જે ભૌતિક કાર્ય છે કેટલું સ્મૂધલી થતું જાય છે, જોજો તમે. નેક્સ્ટ પ્રભુજી. Okay, what exactly does a certificate mean and is it mandatory for me to get it after the course or what to use it? Okay, તો 18 દિવસનો કોર્સ પૂરો કરશો, તમારી સામે એક સર્ટિફિકેટ છે. આવું સર્ટિફિકેટ તમને મળશે. જનરલી કમ્પલસરી નથી, અહીંયા કઈ પણ વસ્તુ કમ્પલસરી નથી, કઈ પણ વસ્તુ ફરજિયાત નથી, પણ આપણે ઘણા બધા ડિગ્રીઓ લીધેલી છે, ઘણા બધા સર્ટિફિકેટો ઘરે દિવાલમાં ટાંગેલા છે. એક આધ્યાત્મિક જર્નીનું સર્ટિફિકેટ કેમ આપણે ના લઈએ? કારણ કે આગળ ભગવાન કહે છે કે ખરેખર જ્ઞાન એટલે શું છે ને, એ તમે ભગવદ ગીતા આગળ વાંચશો તો ખબર પડશે કે આપણી પાસે જે ખરેખર ડિગ્રીઓના જે કાગળિયા છે ને, બધા પસ્તી છે, બધા રદ્દી છે. અલ્ટિમેટલી એનો ખરેખર કોઈ એનો ઉપયોગ નથી થવાનો. અલ્ટિમેટલી જે ઉપયોગ જે જ્ઞાનનું થવાનું છે ને, એ આ જ જ્ઞાન છે, ભગવદ ગીતા. કારણ કે જ્ઞાન શું છે એ આગળ કહેશે ભગવાન આપણને. બરાબર. તો સર્ટિફિકેટ એ મેન્ડેટરી નથી, પણ પ્લીઝ તમે બધી ક્વિઝ કમ્પ્લીટ કરશો તો 18મા દિવસે તમને મળશે. અને જરૂરથી સર્ટિફિકેટ લેજો, મારી સાથે શેર કરજો અને લેવલ 2 માં આવજો. લેવલ 1 માં ઘણા પ્રશ્નોના જવાબ કદાચ સોલ્વ ના તો લેવલ 2 માં. નેક્સ્ટ. What is the level of difficulty of exam to be awarded a certificate? ઘણા બધાને એમ થાય અહીંયા તો ક્વિઝ લેવાની છે અને ઓલરેડી ઘણી બધી પરીક્ષાઓ તમે આપી દીધી, હજી અહીંયા પરીક્ષામાંથી એમને મૂકતા નથી અને અહીંયા તમે ક્વિઝ કરો છો. તો બહુ ઈઝી છે. ક્લાસ એટેન્ડ કરશો, પ્રશ્નોનો જવાબ છેલ્લે હશે પૂછશો તો આમાં 100માંથી 100 આઉટ ઓફ 100 તમે આરામથી મેળવી શકશો. બરાબર. બિલકુલ ચિંતા નહીં કરો. નેક્સ્ટ. અનલિમિટેડ એટેમ્પ છે, એ ચિંતા નથી કરવાની. I am not familiar with the internet, Zoom, online course. Will I get guidance? Yes, તમને વાત કરી એમ. બરાબર. કદાચ ઘણા બધા આમાંથી વડીલો છે તો અત્યારે કદાચ Zoom ની સેવા, ઇન્ટરનેટની સેવા, ઓનલાઈન કોર્સ, બરાબર, આ વસ્તુ સાથે ફેમિલિયર ના હોય, આવડતું ના હોય બહુ. બિલકુલ ચિંતા નહીં કરો. તમે મને કોન્ટેક્ટ કરી શકો, મનદીપ મહેતાજીને કોન્ટેક્ટ કરી શકો, દીપ્તિજીને કોન્ટેક્ટ કરી શકો, નયા માતાજીને કોન્ટેક્ટ કરી શકો. તમને ગાઈડન્સ આપશે, કઈ રીતના મેનેજ કરવું, બધું તમને કહેશે. બિલકુલ ચિંતા નહીં કરતા, બધો સપોર્ટ તમને અહીંથી મળશે. નેક્સ્ટ પ્રભુજી. I have never attended a BG course and not online. Will I really understand ભગવદ ગીતા? ઘણા બધાને એમ થાય કે આની પહેલા મેં ક્યારેય વાંચી નથી, હું સમજી શકીશ ભગવદ ગીતા? તો 18 દિવસનો કોર્સ છે, બિગિનર્સ માટે જ છે. લેવલ 1 છે, પેલું પગથિયું છે, એ બિગિનર્સ માટે છે. જેને કોઈ દિવસ ભગવદ ગીતા નથી વાંચી, લેવલ 1 એના માટે છે. એટલે ઘણી બધી એમાં સ્ટોરી પણ અમે મૂકેલી છે ભાગવતમ ની લીધે. સ્ટોરી એટલે એવું નહીં કે હવામાં વાંચો, સ્ટોરી એટલે ભાગવતમ ની રિયલ ઘટનાઓ અમે લીધેલી છે. એમાં ઘટનાઓ સાથે અમે તમને સમજાવીશું કે ભગવાન શું કહેવા માંગે છે. બિલકુલ ચિંતા નહીં કરો. ભગવદ ગીતા બહુ ઈઝી છે સમજવી. ખાલી આપણું થોડુંક સમર્પણ જરૂરી છે, થોડોક સેવાનો ભાવ જરૂરી છે અને થોડીક ભગવાન પ્રત્યેની આપણી શ્રદ્ધાની જરૂર છે. કારણ કે શ્રદ્ધા વગર ભગવાનનું જ્ઞાન નહીં સમજાય. કારણ કે આ ભૌતિક જ્ઞાન નથી કે તમે બાયોલોજીની બુક ખોલીને બેસી જાઓ અને કેવાય 5 વાર વાંચી લેશો, તમે રટ્ટા મારી લેશો અને એક્ઝામમાં સાયન્સમાં કેવાય બાયોલોજીનું પેપર દઈ આવશો.
આ એવું જ્ઞાન નથી, આ ગુહ્ય જ્ઞાન છે. બરાબર. ભક્તો અને અભક્તો બે ભગવદ ગીતા વાંચે તો બે અલગ અલગ મિનિંગ કાઢી છે. ભગવાન શું કે છે એ અભક્તોને ક્યારેય સમજાશે નહીં, કારણ કે ભગવાન આગળ કે છે, કારણ કે ભગવાન પોતે યોગ માયાથી પોતાને સમાવૃત કરેલા છે. ભગવાન અભક્તો સામે પ્રગટ થતા નથી. તો સેમ ભગવાનનું જ્ઞાન અભક્તો સામે પ્રગટ નથી થતું. હરે કૃષ્ણ. નેક્સ્ટ પ્રભુજી. I'm not sure if I'm really eligible for the program, as I have never read the Bhagavad Gita nor attempted anything spiritual ever. So can I live in between if doesn't work for me? કોઈ દિવસ મેં આધ્યાત્મિક જર્ની કે આધ્યાત્મિક કોર્સ નથી કર્યો. બરાબર. ક્યારેય મને એવું નથી લાગ્યું મારે ભગવદ ગીતા વાંચવી જોઈએ. મને તો ખાલી કામ કામ ને કામ, હું તો આમાં જ હતો અત્યાર સુધી. મેં ક્યારેય વિચાર્યું જ નથી કે ભાઈ હું આધ્યાત્મિક પ્રગતિ કરું કે ભગવાન વિશે જાણવાની કોશિશ કરું. તો કદાચ મને ના ફાવે તો હું વચ્ચેથી લીવ કરી શકું. તમે ગમે ત્યારે લીવ કરી શકો, બિલકુલ ચિંતા નહીં કરો. તમને કદાચ તમારા વિચારો મારી સાથે મેચ ના થાય અને હું તમને સંતોષ ના આપી શકું, હું પૂર્ણ પ્રયત્ન કરીશ તમને સંતોષ આપવાનો અને તમારી સેવા કરવાનો પૂર્ણ પ્રયત્ન કરીશ. પણ છતાં તમને એવું લાગે કે નહીં અહીંયા મેચ નથી થતું, તમે ગમે ત્યારે લીવ કરી શકો છો, બિલકુલ ચિંતા નહીં કરતા. નેક્સ્ટ પ્રભુજી. Okay, if I have doubt in the quiz or have a query after class about previous chapter, what should I do? આપણે વાત થઈ ગઈ આ વિશે, બરાબર ને? કઈ પણ ડાઉટ હોય તો તમારી પાસે 5 છે કે તમે ટીચરને પૂછી શકો, ટીચરને મેસેજ કોલ કરી શકો. પહેલા તો ક્લાસમાં જ પૂછી શકો ડાયરેક્ટ લાઈવ, પછી તમે કોલ કરી શકો, પછી એક આપણો ચેટ સપોર્ટ છે અને એના પછી આપણું વેબસાઇટ છે અને છેલ્લે આપણા પ્રેસિડેન્ટનું ઈમેલ આઈડી પણ છે. જરૂર નહીં પડે તમને એમની. આ જનરલી પહેલેથી જ અમે પૂર્ણ કરવાની કોશિશ કરશું, પહેલા 2 માં જ ટીચર લેવલ થી પૂર્ણ કરવાને તમને અમે કોશિશ કરીશું, ચિંતા નહીં કરતા. નેક્સ્ટ. I have heard there are many restrictions to be followed in personal life if I join an ISKCON course. Is it so? No, there are no. કોઈ પણ પ્રકારના રિસ્ટ્રિક્શન એટલે પ્રતિબંધો. ઘણાને એમ થાય કે ભાઈ અમે ભગવદ ગીતા વાંચીશું અને અમે ISKCON ની ભગવદ ગીતાને ફોલો કરીશું, પછી બહુ બધા અમારા રિસ્ટ્રિક્શન આવી જશે અમારા જીવનમાં, આમ કરવાનું નહીં, આમ કરવાનું, આમ નહીં કરવાનું, આમ કરવાનું. તો લેવલ 1 માટે કોઈ રિસ્ટ્રિક્શન નથી, કોઈ પણ પ્રકારનું. લેવલ 1 માટે કોઈ રિસ્ટ્રિક્શન નથી, બિલકુલ ચિંતા નહીં કરો. નેક્સ્ટ. થેન્ક યુ. તો આ સાથે અહીંયા આપણું 0 ડે નું જે પ્રેઝન્ટેશન છે પૂર્ણ થાય છે. તમે બધાએ મને 1 કલાક ખૂબ શાંતિથી સાંભળ્યો છે, તમારો બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. યસ પ્રભુજી, તમે સ્લાઇડ અનશેર કરજો. તો મેં ઘણા બધા ભક્તોને વિનંતી કરી હતી કે એ એમનો એક્સપિરિયન્સ 2 મિનિટમાં શેર કરે. તો શું છે કે એને બીજા જે નવા પાર્ટિસિપન્ટને ખ્યાલ આવે કે ખરેખર આ સમજાય તો છે ને.